જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું તમારા પોતાના યુટ્યુબ ચેનલ રોહિત કેર ફિઝિક્સ ની અંદર. આજે આપણે કંઈક નવું પ્લેલિસ્ટ ચાલુ કરીએ છીએ, નવી એક સિરીઝ ચાલુ કરીએ છીએ. મારી તમારી વાતો ફોર સ્ટુડન્ટ્સ વિથ સ્ટુડન્ટ્સ, કે જેની અંદર આપણે કંઈક ફિઝિક્સ સિવાયની જે વાતો છે જેના વડે આપણે બેસ્ટ વસ્તુ આપણે કઈ રીતે પીરસી શકીએ એના ઉપર આપણે ફોકસ કરવાનું છે. તો ચાલો મહાદેવનું નામ લઈ શરૂઆત કરીએ આપણા એપિસોડ નંબર 1 ની. તો જો ઘણાને તો સવાલ કે સર આ મારી તમારી વાતોની અંદર છે શું, તો મારી તમારી વાતોમાં આપણે એવા ટોપિક ઉપાડશું જે મતલબ કમેન્ટ સેક્શનમાં હશે, કે જ્યાંથી ટૂંકમાં વિદ્યાર્થીઓના અમુક પ્રશ્ન એવા હશે કે જે ટૂંકમાં ફિઝિક્સમાં ટૂંકમાં આવતા નથી, બરાબર. એના આપણે ટૂંકમાં કોઈ એક લેક્ચરમાં ટૂંકમાં ફિઝિક્સના લેક્ચરમાં આપણે સોલ્યુશન નથી કરી શકતા, બરાબર. તો એવી જ કંઈક વાતો કરશું. હવે એમાંના મને ઘણા સ્ટુડન્ટ્સના વોટ્સએપ પર મેસેજ, જે જાણીતા સ્ટુડન્ટ્સ હતા એ લોકોના આવેલા એવા છે કે સર આપણે સર યુટ્યુબ પર લાઈવ સેશન્સ કેમ ચાલુ નથી કરતા. આપણો જે કંઈ યુટ્યુબ જે છે, તમને ખબર છે આપણું ગુજરાતનું એકમાત્ર એવું ગુજરાતી માધ્યમ માટેનું ચેનલ છે જ્યાં આપણે ઓન સ્ક્રીન કેલ્ક્યુલેટર જેવા ફીચર્સ, ફૂલ ઓફ એનિમેશન, જેટલું ડિજિટલાઇઝેશન તમારા માટે થઈ શકે એટલું આપણે અહીંયા કરવાની કોશિશ કરીએ છીએ, જેથી તમને થોડું ક્લાસરૂમ જેવું ફીલ થાય. કેમ કે મને પણ ખબર છે આજે સમય છે તમારા માટે બહુ બધો કેવો છે, અઘરો છે. મને ઘણા વિદ્યાર્થીઓના ફોન આવતા મને એવું કહે છે કે સર જ્યારે આપણે સ્કૂલ ચાલુ હતી, આપણે ક્લાસ ચાલુ હતા ત્યારે એવું થતું કે સર આના કરતાં ઘરે બેઠીને જો અમે લોકો ભણીએ તો કેવી મજા આવે. ને અત્યારે એ જ વસ્તુ થાય છે, ઘરે બેસીને આપણે ભણીએ છીએ ત્યારે અમને અમારી સ્કૂલની વાત આવે કે સર આના કરતાં તો જો સ્કૂલમાં જે હતી જે એ જે ક્લાસરૂમનો જે માહોલ હતો એ વસ્તુ અલગ હતી, એમાં વધુ મજા આવતી. તો હું સમજી શકું તમારા જે કંઈ પ્રશ્ન છે, એટલા માટે જ આપણે બેસ્ટમાં બેસ્ટ વસ્તુ આપવાની ટ્રાય કરીએ, જેટલું પણ તમારા માટે ઇફેક્ટિવ જે વસ્તુ ટૂંકમાં બની શકે એ માટે. ને એ માટે આપણે જે તુરંત જ જે ચાલુ કરવાના છે લાઈવ ક્લાસીસ, કેમ કે ઘણા એના મને મેસેજ આવેલા છે કે સર લાઈવ ક્લાસીસ વિશે તમે વિચારો સર, એ કંઈક કરો એટલે થોડુંક એવું ફીલ આવે. કેમ કે લાઈવ ક્લાસીસની અંદર મેઇન ફાયદો તો એ છે, તમે જે કોઈ પણ જગ્યાએ જો તમે કદાચ અટકાવ તો તમે સીધો જ તમે ચેટ દ્વારા તમે પ્રશ્ન પૂછી શકો કે સર એક મિનિટ આ થોડુંક માથેથી ગયા છે સર, ફરીથી આ કંઈક કરાવો, બરાબર. તો એ જે લાઈવ સેશન્સ છે પ્લસ આપણું જે કંઈ ટાર્ગેટ એવો છે કે લાઈવ ક્લાસીસ આપણે કરશું શું, કેમ કે નોર્મલી તો આપણે એવું લાગે કે સર બધું થિયરી ને બધા એક્ઝામ્પલ ને તો આપણે રેગ્યુલર આપણે યુટ્યુબ પર અપડેટ થાય છે જોઈએ છે. તો લાઈવ ક્લાસીસમાં સર એવું તો શું હશે કે જે એના કરતાં કંઈક બેટર વર્ઝન હશે. તો લાઈવ ક્લાસીસ અંદર શું આવશે સમજી લે, આપણે ખબર છે કે એમસીક્યુઝ ગુજકેટમાં અને આપણે ગુજરાત બોર્ડમાં પણ એમસીક્યુઝનો જે કંઈ લોડ છે તે વધારે છે. તો લાઈવ ક્લાસીસની અંદર આપણે એ જ કરશું, જે કંઈ ટોપિક આપણે 2-3 દિવસની અંદર જે કંઈ કવર અપ થયા છે એ ટોપિકને આપણે એમસીક્યુ ઉપાડશું, એમસીક્યુની રકમ લેશું, એમસીક્યુ આપણે ફટાફટ સોલ્વ કરવાની ક્વિક ટાઈમમાં બધા સોલ્વ કરશું અને એના જે જવાબ છે તમે લાઈવ ચેટની અંદર તમે આપી શકો. જો કોઈ જગ્યાએ તમે મૂંઝાણા છો તો તમે ત્યાં પૂછી શકો છો. તો લાઈવ સેશન્સની અંદર એ થશે, એટલે તમારી જે કંઈ થિયરી ન્યુમેરિકલ એ તો આપણે યુટ્યુબ પર ઓફલાઈન જે રીતે તમે જોવો છો એ રીતના હશે જ, પણ લાઈવમાં તમારે બેનિફિટ એ મળવાનો છે કે તમને સાથે સાથે એ ચેપ્ટર એ ટોપિકને એમસીક્યુઝ પણ કવર અપ થતા જશે. ધારો કે આપણે અડધી કલાકનો લાઈવ ટોપ ધારો કે ક્લાસ છે તો અડધી કલાકના લાઈવ ક્લાસને આપણે ટ્રાય કરશું 10-15 એમસીક્યુ ફટાફટ જોવાઈ જાય કે જે જે ટોપિક આપણે થઈ ગયા, ધારો કે કુલમનો નિયમ થઈ ગયો છે તમે શીખી ગયા છો પણ એનો અપ્લાય કઈ રીતના કરો, કુલમના નિયમના એમસીક્યુ કઈ રીતે પૂછાય, બરાબર. એ વસ્તુ આપણે બધી વસ્તુ લાઈવમાં જોવાના છે. અને ઘણા વિદ્યાર્થીઓનો મને આવેલો છે કે સર એ કરો કરો, કેમ કે ઘણા એવા યુટ્યુબ ચેનલ ને એવું થાય છે લાઈવ ક્લાસીસ, બરાબર. તો સર આપણે પણ કરીએ, આપણી પાસે એટલું બધું છે તો લાઈવ ક્લાસીસ કેમ નથી. મારી મજબૂરી છે મિત્રો, આપણી મજબૂરી છે, આપણે અત્યારે લાઈવ ક્લાસીસ ચાલુ નહીં કરી શકીએ. નું રીઝન હું તમને કહું છું, કેમ કે ભાઈ લાઈવ ક્લાસીસ યુટ્યુબમાં જો આપણે ચાલુ કરવા હોય તો આપણી પાસે 1000 સબસ્ક્રાઈબર જોઈએ, 1000 સબસ્ક્રાઈબર જોઈએ, જે અત્યારે આપણી પાસે નથી. અત્યારે આપણી પાસે માત્ર તકરીબન 450 જેટલા જ સબસ્ક્રાઈબર છે, બરાબર. તો ઘણા વિદ્યાર્થીઓના મને મેસેજ એવા આવેલા કે સર શા માટે નથી કરતા પણ હું અત્યારે કરી શકતો નથી. જ્યારે આપણા 1000 સબસ્ક્રાઈબર ટચઅપ થશે એટલે એ જ દિવસે હું લાઈવ ક્લાસીસ તમારું લેવાનું ચાલુ કરી દઈશ, એ મારું પ્રોમિસ તમને કરું છું. અને એની અંદર જેટલા પણ ટોપિક આપણે થઈ ગયા હશે એના ફટાફટ આપણે બધા જ એમસીક્યુ લાઈવ ક્લાસીસની અંદર જ કવર કરશું,
બરાબર, તો 1000 સબસ્ક્રાઈબર થવાની જ બસ રાહ જોઈએ છે. જેવા 1000 સબસ્ક્રાઈબર થઈ જશે આપણું લાઈવ ક્લાસ પણ આપણે ચાલુ કરી દઈશું, એટલે એમાં થોડીક હેલ્પ તમે પણ કરી શકો છો. કરવાનું શું છે, કામ કરજો યાર. ઘરમાં જેટલા પણ ફોન હોય ને એન્ડ્રોઈડ, તમારે બીજું કંઈ નથી કરવાનું. ઘરમાં અત્યારે તો બધા લોકડાઉનની અંદર બધા ઘરમાં જ હશે. ઘરમાં જેટલા પણ એન્ડ્રોઈડ ફોન હોય, 3 હોય કે 4 હોય, બધા ટૂંકમાં ફોન લઈ, યુટ્યુબ લે, આપણું જે ચેનલ છે રોહિત ખેર ફિઝિક્સ ચાલુ કરી, સબસ્ક્રાઈબ કરી, ફોન મૂકી દેવાનો પાછો વ્યવસ્થિત. એમનું જોવાનું તો આપણા ફોનમાંથી જ છે, પણ એનાથી થશે શું, જેવા આપણે 1000 સબસ્ક્રાઈબર ટચઅપ થશે, જેટલા પણ તમે લોકો જે લાઈવ રેગ્યુલર તમે જોવો છો, બધા બે ત્રણ સબસ્ક્રાઈબર આ રીતના તમે એડ કરી નાખો, તો એક વખત આપણે 1000 સબસ્ક્રાઈબર ટચઅપ થઈ ગયા પછી આપણે લાઈવ ચાલુ કરી શકશું. ને લાઈવમાં આપણે જે કંઈ ટાર્ગેટ છે શું છે, એમસીક્યુ સોલ્વ કરો, અને જેટલું વહેલું આપણે બની શકે એટલું 1000 સબસ્ક્રાઈબર કરો. અને ચાલુ ટૂંકમાં ટ્રાય કરીએ, જેવું તમારું ફર્સ્ટ ચેપ્ટર પૂરું થાય ત્યાં સુધીમાં જો 1000 સબસ્ક્રાઈબર આપણી પાસે થઈ જશે તો આપણે ફર્સ્ટ ચેપ્ટરના બધા જ ટોપિકના એમસીક્યુ આપણે ઉપાડી લેશું. બરાબર, તો એ સિવાયના બીજા જે કંઈ અમુક જે બીજી વાતો કરવાની હતી, એક તો આ લાઈવ ક્લાસીસ વિશે જે કંઈ તમારા ક્વેશ્ચન હતા, આશા કરું એનું સોલ્યુશન તમારી પાસે હશે જ, મળી ગયું હશે. આપણી મજબૂરી છે અત્યારે આપણે લાઈવ ક્લાસીસ ચાલુ કરી શકતા નથી. બરાબર, જેવા 1000 ટચઅપ થશે આઈ પ્રોમિસ એ જ દિવસે લાઈવ ક્લાસીસ આપણે ચાલુ કરી દઈશું. બાકી બીજી વાતોમાં આપણે એ કરવાનું છે કે તમે લોકો જે અમુક વિદ્યાર્થીઓ જે રેગ્યુલર જે લેક્ચર જુએ છે એના માટે તો પહેલાં તો એપ્રિશિએશન, કેમ કે રેગ્યુલર જે કમેન્ટ કરે છે, અમુક 5-6 વિદ્યાર્થીઓ તેવા છે કે જેને ટૂંકમાં દરેક વિડીયોમાં કમેન્ટ હોય છે. અમુક લોકો તો એવા છે કે જે ટૂંકમાં મને મોટિવેટ કરે છે કે સર હજી કેમ વિડીયો નથી આવ્યો, હજી કેમ વિડીયો નથી આવ્યો. જેમ કે આપણી પાસે જે આ સદી સ્વરૂપ જે હતું કુલમના નિયમનું 1.15, એ વિડીયો લગભગ એક દિવસ પછી આવેલો હતો, થોડુંક એવું એની અંદર ડીલે થયું ટેકનિકલ ટૂંકમાં જે કંઈ ઇશ્યુના લીધે. તો મને અમુક વિદ્યાર્થીઓનો સામેથી ફોન હતો, સર હવે ક્યારે લેક્ચર અપલોડ કરો, હવે ક્યારે લેક્ચર અપલોડ કરો. તો એ ટૂંકમાં એક મારા માટે શું છે, મોટિવેટ કરે છે કે સર ફટાફટ લેક્ચર અપલોડ કરો તો અમે ભણીએ અમે ભણીએ. તો એક વસ્તુ માટે તો પહેલાં તમામ વિદ્યાર્થીઓને એપ્રિશિએશન, થેન્ક યુ તમે જે રેગ્યુલર જે તમે જોવ છો એ. અને એક વસ્તુ, આપણે ઘરમાં જ રહેવાનું છે, સેફ રહેવાનું છે, અને બીજા લોકોને પણ કન્ટિન્યુઅસલી કહેતું રહેવાનું છે કે ભાઈ બી એટ હોમ, સ્ટે હોમ, સેફ રહ્યો. અને જે કંઈ ટૂંકમાં જે લોકડાઉન છે, જે લોકડાઉન આપણે સ્ટડી ડાઉન ના થાય એના માટે મેક્સિમમ કવરઅપ કરશું આપણે, બધું જ વ્યવસ્થિત એવું તમારું થાય એના માટે જેટલા પણ ફીચર્સ નવે નવા હશે હું મારી રીતે લાવવાનો ટ્રાય કરીશ. લાઈવ પણ હું વહેલું થવાનું આપણે જે કંઈ કોશિશ કરશું. પણ ટાર્ગેટ એ જ છે કે પહેલાં 1000 સબસ્ક્રાઈબર થઈ જાય એટલે લાઈવ ક્લાસીસ જે તમારા આપણે ચાલુ કરી શકીએ એ પણ થશે, પણ થોડોક ટાઈમ લાગશે. બરાબર, તો ત્યાં સુધી ટેક કેર ઓફ યોર સેલ્ફ, બી એટ હોમ, સ્ટે હેલ્ધી, કીપ લર્નિંગ.